आप જોઈ રહ્યા છો ગુજરાત નંબર વન ન્યૂઝ ચેનલ ઝી 24 કલાક 3 વાગ્યાના સમાચારો સાથે હું છું આપની સાથે દીક્ષિતા। અમદાવાદ પીપળજમાં બનેલી દુર્ઘટના બાદ એએમસી એક્શન મોડમાં આવી છે। એએમસી દક્ષિણ ઝોને વિવિધ વેરહાઉસમાં રેડ કરી છે। વેરહાઉસમાંથી કેમિકલ અને પાવડરનો વિશાળ જથ્થો મળી આવ્યો છે। હાઇડ્રોજન પેરોક્સાઇડ પોટેશિયમ સોડિયમ હેક્સામેટ સહિતના રસાયણનો મોટો જથ્થો મળી આવ્યો। કેમિકલ ભરેલા સેંકડો ડ્રમ પણ મળી આવ્યા છે, જે બાદ શાહ વેરહાઉસને સીલ કરવામાં આવ્યું છે। પીપળજમાં થયેલા કેમિકલ બ્લાસ્ટમાં 12 લોકોના મોતની ઘટના બાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું તંત્ર દોડતું થયું છે। દક્ષિણ ઝોન એસ્ટેટ વિભાગની ટીમ દ્વારા જે પિરાણા પીપળજ રોડ છે ત્યાં જુદા જુદા જે વેરહાઉસ આવેલા છે, પ્રોસેસિંગ એકમો છે, ગોડાઉન આવેલા છે, ત્યાં તાબડતોડ સીલિંગની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે। આવું જ એક યુનિટ આપ જોઈ શકો છો પિરાણા રોડ ઉપર, શાહ વેરહાઉસ નામનું આ યુનિટ છે। તેનામાં વિવિધ પ્રકારનું જે મટીરિયલ છે જે સ્ટોર થયેલું દેખાઈ રહ્યું છે, એટલે કોર્પોરેશનનો મોટો સ્ટાફ અહીંયા હાલમાં પહોંચ્યો છે અને તાબડતોડ તમામ જે સ્ટોરેજ એકમો છે ત્યાં શટરો બંધ કરાવી અને તમામ જે યુનિટો છે તેને બંધ કરાવવામાં આવી રહ્યું છે। બહારની તરફના દ્રશ્યો પણ બતાવવાના પ્રયત્નો કરીશ। જુદા જુદા અલગ અલગ ગોડાઉનો છે કે જેને બંધ કરવાની સીલ કરવાની કાર્યવાહી કરાઈ રહી છે। આ પૂર્વે પણ રાણીપુર પાટિયા નજીક બે એકમો કે જ્યાં કેમિકલનો મોટો જથ્થો મળી આવ્યો છે તે પણ સીલ કરી દેવામાં આવ્યો છે। એટલે આપ જોઈ શકો છો જે એસ્ટેટ વિભાગનો જે સ્ટાફ છે તે અહીં આવ્યો છે અને સીલિંગ માટેની જે વિવિધ સામગ્રી છે તે પણ લઈને આવ્યો છે। આગળની તરફના દ્રશ્યો ફરી એકવાર બતાવવાનો પ્રયત્ન કરીશ। જે અધિકારીઓ છે એસટીડી વિભાગના તે પણ ઊભેલા છે। પાછળની તરફના દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરીશ। આપ જોઈ શકો છો વિવિધ પ્રકારનું જે આ મટીરિયલ છે, જુદો જુદો કેમિકલ હોય અન્ય પાવડર હોય તે તમામ અહીંયા જોવા મળી રહ્યું છે। એટલે રાજ્ય સરકારના અધિક મુખ્ય સચિવ કક્ષાના અધિકારી જે રીતે પ્રાથમિક જે પત્ર અમદાવાદ મ્યુનિસિપલ કમિશનરને મોકલ્યો છે તે બાદ આ તમામ કામગીરી શરૂ કરવામાં આવી છે। આપ જોઈ શકો છો વિવિધ પ્રકારના ડ્રમ પણ છે, એટલે જે ઘટના બની તેનામાં જે પ્રકારેનો શંકાસ્પદ કેમિકલનું મિશ્રણ ધ્યાનમાં આવ્યું હતું તે બાદ સમગ્ર વિસ્તારમાં આવા સેંકડો જે એકમો ધમધમે છે તેની સામે તપાસ શરૂ કરવામાં આવી છે। એટલે આપ જોઈ શકો છો વિવિધ પ્રકારનો જે વિશાળ જથ્થો છે તે અહીંયા મુકાયેલો જોવા મળી રહ્યો છે। હવે આ કયો જથ્થો છે, શું છે તેની વિસ્તૃત તપાસ કરવામાં આવશે, તે બાદ આખો રિપોર્ટ તૈયાર કરી અને મ્યુનિસિપલ કમિશનર કક્ષાએથી સમગ્ર મામલે નિર્ણય લેવામાં આવશે। એટલે હાલમાં કોર્પોરેશનનું દક્ષિણ ઝોનનું એસ્ટેટ વિભાગ સક્રિય થયું છે અને વિવિધ એકમો સામે સીલિંગની કાર્યવાહી શરૂ કરી છે। કેમેરા પર્સન મુકેશ ચૌહાણ સાથે અર્પણ કાયદાવાલા ઝી મીડિયા અમદાવાદ। ભાવનગરના ઘોઘા હચીરા રોપેક્સ ફેરી શરૂ થતા પહેલા ટ્રાયલમાં ફેલ રોપેક્સ ફેરીનું જહાજ મતદરિયે બંધ પડ્યું છે। હચીરાથી નીકળેલું જહાજ ઘોઘા આવતા પહેલા દરિયામાં બંધ થયું। 8 નવેમ્બરે નરેન્દ્ર મોદીના હાથે હચીરાથી થવાનું છે વર્ચ્યુઅલ લોકાર્પણ। જહાજમાં પહેલા એન્જિનમાં અને પછી સ્ટીયરિંગમાં સમસ્યા સર્જાતા જહાજ દરિયામાં બંધ પડ્યું છે। નવનીત દલવાડી અમારી સાથે ફૂલન પર જોડાઈ ગયા છે। નવનીત, જે રોપેક્સ ફેરી છે શરૂ થતા પહેલા જ ક્યાંક અટવાઈ ગઈ છે, શું વિગતો? ચોક્કસ દીક્ષિતા, જણાવી દઉં કે જે રોપેક્સ ફેરી સર્વિસ છે વારંવાર વિલંબિત થઈ રહી છે। ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો એની અંદર અડચણો આવી રહી છે। જે શરૂ થયેલી રોપેક્સ ફેરી છે એને દહેજ થી ભાવનગર અને બાદમાં ભાવનગર થી હજીરા ખાતે ખસેડવાની જે કામગીરી છે એ શરૂ કરી દેવામાં આવી હતી। આજે જે હજીરા ખાતેથી ઘોઘા ખાતે જે રોપેક્સ ફેરી સર્વિસ છે આવી રહી હતી એની ટ્રાયલ ચાલુ હતી। એ ટ્રાયલ દરમિયાન જ જે રોપેક્સ ફેરી છે એ મધદરિયે સળગી ગઈ છે, એનું એન્જિન બંધ થઈ ગયું છે। અહીંથી ભાવનગર ઘોઘાથી અત્યારે હાલ એને તગ એને ખેંચી લાવવા માટે અત્યારે નીકળી ચૂક્યા છે અને એને ભાવનગર લાવ્યા બધા એનું સમારકામ કરવામાં આવશે। અને રીતે જોવા જઈએ તો આગામી 8 તારીખે નરેન્દ્ર મોદી છે એ વર્ચ્યુઅલ લોકાર્પણ કરવાના છે, ત્યારે અચાનક ફરી રોપેક્સ ફેરી જે બંધ થઈ જતા અનેક સવાલો ઉઠી રહ્યા છે। બિલકુલ આભાર નવનીત સમગ્ર વિગત બદલ। બનાસકાંઠામાં દિવાળીનો તહેવાર નજીક આવી રહ્યો છે ત્યારે ડીસામાંથી શંકાસ્પદ માવાનો જથ્થો ઝડપાયો છે। હાઈવે પરના કોલ્ડ સ્ટોરેજમાંથી અંદાજે 2 ટનથી વધુ માવાનો આ જથ્થો ઝડપી પાડવામાં આવ્યો, ત્યારે આ મામલે ફૂડ વિભાગે માવાના સેમ્પલ લીધા અને તેને એફએસએલમાં મોકલ્યા છે। દિવાળીના તહેવાર પહેલા મીઠાઈમાં થતી ભેળસેળ અટકાવવા ફૂડ વિભાગની આ કાર્યવાહી। અલ્કેશ અમારી સાથે ફૂલ લાઈન પર જોડાઈ ગયા છે। અલ્કેશ, શું કામગીરી થઈ રહી છે એફએસએલ તરફથી?
દીક્ષિતા, વાત કરવામાં આવે તો દિવાળીનો તહેવાર છે ત્યારે મોટા પ્રમાણમાં જે નકલી માવો તેમજ જે શંકાસ્પદ માવો હોય છે તે મીઠાઈની દુકાનો ઉપર ઠલવાતો હોય છે અને આ તમામ માવો છે તે કોલ્ડ સ્ટોરેજમાં રખાતો હોય છે. ત્યારે તેને લઈને ફૂડ વિભાગ દ્વારા ડીસા હાઈવે પર આવેલા એક કોલ્ડ સ્ટોરેજમાં રેડ કરી હતી અને શંકાસ્પદ 2 ટનથી વધુ માવો હતો તે ઝડપી પાડ્યો છે અને આ માવાના સેમ્પલ લઈ તેને એફએસએલ માટે મોકલી દેવામાં આવે છે. મહત્વની વાત એ છે કે મોટા પ્રમાણમાં ખાદ્ય પદાર્થોની અંદર માવાનો ઉપયોગ થતો હોય છે અને તેની ભેળસેળ થતા લોકોનું આરોગ્ય જોખમાતું હોય છે. જેને લઈને દિવાળીના તાણે જ આરોગ્ય વિભાગ છે તે હરકતમાં આવ્યું છે અને અનેક જગ્યાએ રેડ પાડી રહ્યું છે. ત્યારે 2 ટન જેટલો શંકાસ્પદ માવો ઝડપાયો છે અને તેને લઈને હાલ આરોગ્ય વિભાગ તેમજ ફૂડ વિભાગ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જી બિલકુલ, આભાર અલ્કેશ, સમગ્ર વિગત બદલ. તો મહેસાણા ઊંચામાં આટા કડવા પાટીદાર સમાજના પૂર્વ પ્રમુખનો ગુમ થવાનો જે મામલો છે, ગુમ થયેલા ધર્મેન્દ્ર પટેલ ઉર્ફે ધમુ મિલનને મારવા અપાઈ હતી સોંપાઈ. 1.30 કરોડની સોપારી આપવામાં આવી હતી. ધર્મેન્દ્ર 1 સપ્તાહ પહેલા ગુમ થયો અને ત્યારબાદ તે અમદાવાદ મહેસાણા હાઈવે પર કારમાંથી મળ્યો હતો. સમગ્ર મુદ્દે સંજય પીટર અને ભવલેશ પટેલ વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે, કેમ કે આ જ બંને આરોપીઓએ સોપારી આપી હતી. પોતાનું મોત નક્કી હોવાનું જાણ થતા ધર્મેન્દ્ર પટેલ અમદાવાદ જતો રહ્યો હતો. સમગ્ર કેસમાં એલસીબીએ પ્રાથમિક તપાસ બાદ ઊંચા પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. ધર્મેન્દ્ર પટેલે આ ફરિયાદ નોંધાવી છે. તેજસ અમારી સાથે ફૂલ લાઈન પર. તેજસ, શું છે વિગતો? બિલકુલ જી દીક્ષિતા, ઊંઝાના આટા કડવા પાટીદાર સમાજના જે પ્રમુખ હતા તેનો ગુમ થવાનો મુદ્દો જે છે તે આજે ભારે ચર્ચાસ્પદ થવા ગયો છે. જે ધર્મેન્દ્ર પટેલ છે તેની 1.30 કરોડની જે છે તે સોપારીઓ આપી હોવાનું હાલમાં તો સામે આવી રહ્યું છે. જે ધર્મેન્દ્ર પટેલ જે ગુમ થયા હતા તેમને જે છે પોતાની જાતને મારી નાખવાની જે સોપારી જે વ્યક્તિઓ આપવામાં આવી હતી તેમના વિરુદ્ધમાં હાલમાં તો ઊંઝા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. જે જીતુ નામના વ્યક્તિને તેને અપહરણ કરીને જે છે તે મોતને ઘાટ ઉતારવાની જે છે તે સોપારી આપવામાં આવી હતી. આ સમગ્ર મામલે ધર્મેન્દ્રને જાણ થતા પોતે મોતના મુખમાં હોવાનું ઘટનાની જાણ થતા તે પોતે જે છે તે અમદાવાદ જતો રહ્યો હતો અને હાલ જે છે તે પરત આવી ગયો છે અને અમદાવાદ ખાતે જે છે તે ધર્મેન્દ્ર પટેલ મળી આવ્યો હતો. સમગ્ર મામલે એલસીબીની તપાસ બાદ આજે જે છે તે ઊંઝા પોલીસ મથકમાં ધર્મેન્દ્ર પટેલ દ્વારા ફરિયાદ નોંધવામાં આવી છે કે જે પીટર સંજય પટેલને જે ભવલેશ છે જે બેચરાજીમાં જીતુ નામના શખ્સને જે છે તેને મારવાની સોપારી આપી હતી તે મામલે હાલમાં તો ઊંઝા પોલીસ સ્ટેશન ખાતે ધર્મેન્દ્ર પટેલ દ્વારા ફરિયાદ નોંધવામાં આવી છે. બિલકુલ, આભાર, સમગ્ર વિગત બદલ તેજ. તો સુરતમાં મંત્રી કુમાર કાનાણીના પુત્રનો વધુ એક વિવાદ સામે આવ્યો. પવિત્ર નગરી સોસાયટીના રહીશો પહોંચ્યા છે કુમાર કાનાણીના ઘરે. સોસાયટી બનાવ્યા બાદ સુવિધા ન આપતા લોકોમાં રોષ જોવા મળ્યો. કુમાર કાનાણીના પુત્રે આ સોસાયટી બનાવી છે. મકાન માલિકોના વીજ કનેક્શન કપાતા તેઓ રોષે ભરાયા. કુમાર કાનાણીના ઘરે જઈને લોકોએ રજૂઆત કરી હતી. તો સુરતના આરોગ્ય મંત્રી કુમાર કાનાણીના પુત્ર વધુ એક વિવાદમાં આવ્યા છે. તેમના દ્વારા બનાવવામાં આવેલી જે સોસાયટી છે ત્યાંના સ્થાનિકો છે તે લોકોને જે સુવિધાઓ છે જે પૂરવા પાડવાનું વચન આપવામાં આવ્યું હતું તે સુવિધાઓનો અભાવ જોવા મળતા સ્થાનિકો તેમના ઘરે પહોંચ્યા હતા. તો દિવાળી પહેલા જૂનાગઢ માર્કેટયાર્ડમાં મગફળી સહિતની ચણસની મબલક આવક જોવા મળી રહી છે. દરરોજની 7 થી 8 હજાર મગફળીની ગુણીની આવક થઈ રહી છે, જેથી અત્યાર સુધીમાં માર્કેટયાર્ડમાં 2 લાખ મગફળીની ગુણીની આવક થઈ છે. ખેડૂતો ટેકાના ભાવ કરતા બજારમાં મગફળી વેચવા માટે વધારે આવી રહ્યા છે, જેથી માર્કેટયાર્ડમાં મગફળીની આવક વધી. જ્યારે સોયાબીનની પણ માર્કેટયાર્ડમાં 3 હજાર જેટલી ગુણીની આવક થઈ છે, જેમાં સોયાબીનના 700 થી 840 રૂપિયા ભાવ મળી રહ્યા છે. તો ધાણાની 1500 થી 2000 ગુણીની આવક થઈ, જેમાં 1000 થી 1270 સુધીનો ભાવ રહ્યો. તો સાથે તુવેર, અડદ, તલ અને એરંડાની પણ આવક વધી છે. મહત્વનું છે કે દિવાળી પર જૂનાગઢ માર્કેટયાર્ડ 13 થી 18 નવેમ્બર સુધી 6 દિવસ માટે બંધ રહેવાનું છે. 19 નવેમ્બરે લાભ પાંચમના દિવસથી રાબેતા મુજબ માર્કેટયાર્ડ શરૂ થશે. સાગર ઠાકર અમારી સાથે ફૂલ લાઈન પર જોડાઈ ગયા છે. સાગર, યાર્ડમાં મગફળી સહિતના પાકની ખૂબ જ મબલક આવક થઈ છે, હાલ શું વિગતો? દીક્ષિતા, વાત કરવા જઈએ તો હાલ જે રીતે જે મગફળી છે ભારે વરસાદને કારણે નુકસાન થયું હતું, પરંતુ જે યાર્ડમાં છે જૂનાગઢ માર્કેટિંગ યાર્ડમાં મગફળીની ખાસ તો એક બમ્પર આવક કહી શકાય તેવી આવક થઈ રહી છે અને અત્યાર સુધીમાં 2 લાખ ગુણી જેટલી મગફળીની આવક થઈ રહી છે. અને જે ખાસ કરીને જે ખેડૂતો છે તે ટેકાના ભાવે જે મગફળી વેચવાને બદલે પોતાની જે ખુલ્લી બજાર જે યાર્ડમાં ભરાય છે તે ખુલ્લી હરાજીમાં વેચવામાં તેમને એક આગ્રહ હોય છે, કારણ કે તેમાં તરત તેમની મગફળી છે તે વેચાઈ જાય છે. રીગ્રેટ
થવાની કોઈ એમને સંભાવના નથી અને પૂરતા ભાવ પણ મળે છે. આ સાથોસાથ સોયાબીનની પણ ચાલુ વર્ષે જે છે, ખાસ કરીને સોયાબીન ફોલવાના મશીનો આવી જવાના કારણે ખેડૂતો છે તે સોયાબીનની ખેતી તરફ પણ વળ્યા છે અને એક પ્રકારે સોયાબીનની પણ બમ્પર આવક થઈ રહી છે. આ ઉપરાંત દાણા છે, એરંડા છે, તુવેર વગેરે પણ આવક થઈ રહી છે અને જે યાર્ડમાં છે તે એક દિવાળી જેવો એક માહોલ જોવા મળી રહ્યો છે. જી દીક્ષિતા, બિલકુલ આભાર સાગર સમગ્ર વિગત બદલ. તો વડોદરામાં દંતેશ્વરમાં સંવાદિત જમીનનો જે વિવાદ છે, જમીનનું બમણું વળતર આપવા ત્રીજી વખત દરખાસ્ત કરવામાં આવી. દરખાસ્તને પગલે કોર્પોરેશન કચેરીમાં કોંગ્રેસે હંગામો કર્યો છે. 20 વર્ષ પહેલા સંપાદિત કરાઈ હતી આ જમીન. હાલની જંત્રી મુજબ 5,46,00,000 રૂપિયાના વળતરની માંગ કરવામાં આવી છે. વિવાદિત દરખાસ્ત રદ કરવા કોંગ્રેસે આવેદન આપ્યું છે. આજે તમે વિચારો, દંતેશ્વરની જે જમીન છે, આજે 2001માં એ માણસે જે પણ જમીન માલિક છે એને કોર્પોરેશન સાથે કોરસ્પોન્ડન્સ કર્યા છે, તો 2013 અને 2014ના કાયદા અનુસાર એને જંત્રીના પ્રમાણે ડબલ પૈસા શેની માટે આપવાના? અને જો તમે 2013-14 પ્રમાણે આપવાના હોય તો જ્યારે પણ લોકોની રોડ રસ્તામાં વડોદરા શહેરના વિકાસ માટે કેટલા લોકોએ પોતાની જમીન ગુમાવી છે, વળતર નથી માગ્યું, કેટલાની દુકાન ગઈ છે, કેટલાના ઘરો તૂટી ગયા છે, તો તમામને 2013-14 પ્રમાણે અધ્યક્ષશ્રીના લેટર પર કાયદો પાસ કરો કે સમગ્ર વડોદરા શહેરની જનતા હોય કે સમગ્ર ગુજરાતની જનતા હોય, જેને પણ વિકાસમાં પોતાની જમીન ગુમાવી હોય, મકાન ગુમાવી હોય, દુકાન ગુમાવી હોય, એને 2013નો જે કાયદો છે અનુસાર ડબલ જંત્રી પ્રમાણે પૈસા મળશે. કાયમ માત્ર એક જ વ્યક્તિ માટે આ લેટર લખવામાં આવ્યો. અમારો અધ્યક્ષશ્રીને નમ્ર વિનંતી છે કે આપ જો વિકાસની વાત કરતા હોય, વડોદરા શહેરની જનતાનું ભલું ઈચ્છતા હોય, તો તમામ લોકો માટે કાયદા સરખા હોવા જોઈએ. તમારા લેટરનો ઉપયોગ માત્ર એક વ્યક્તિને ફાયદો કરાવે એવો ના હોવો જોઈએ. દંતેશ્વરમાં રોડ બાબતનું જે વળતર બાબતનું દરખાસ્ત વિરુદ્ધમાં આજે કોંગ્રેસ દ્વારા, વિરોધ પક્ષ દ્વારા આવેદનપત્ર આપવામાં આવેલી છે અને દરખાસ્ત સ્ટેન્ડિંગ કમિટીમાં છે, એટલે આજે આવેદનપત્ર આવ્યું છે એ સ્ટેન્ડિંગ કમિટીના ધ્યાનમાં દોરવામાં આવશે. એશિયાના સૌથી મોટા ગિરનાર રોપ વેને પ્રવાસીઓનો ખૂબ સારો પ્રતિસાદ મળ્યો છે. પ્રધાનમંત્રીના હસ્તે લોકાર્પણ થયા બાદ માત્ર 13 જ દિવસમાં 19,000 પ્રવાસીઓ આ રોપ વેની સફર કરી માં અંબાના દર્શન કર્યા છે. જો કે હજી દિવાળી પર પ્રવાસીઓનો ધસારો વધે તેવી શક્યતા છે, જેથી પ્રવાસીઓ માટે આ ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. 1 નવેમ્બરથી ઓનલાઈન બુકિંગ શરૂ કરતા અન્ય રાજ્યોમાંથી પણ મોટી સંખ્યામાં પ્રવાસીઓ આવી રહ્યા છે. મહત્વનું છે કે રોપ વેની ટિકિટના 700 રૂપિયા છે, જેમાં જૂનાગઢના લોકોને 110 રૂપિયાનું ડિસ્કાઉન્ટ આપવામાં આવે છે. સાથે સાધુ સંતો અને વેપારીઓની માંગ બાદ સિંગલ ટિકિટની વ્યવસ્થા કરવામાં આવી છે. જબસે રોપ વે સ્ટાર્ટ હુઆ હૈ 25 અક્ટોબર સે લેકે અભી તક તકરીબન 19,000 લોગ વિઝિટ કર ચુકે હમારે યહાં પે, ઓર સબસે અચ્છા રિસ્પોન્સ હમકો જૂનાગઢ કી પબ્લિક સે ભી મિલ રહા હૈ, જિનકે લિયે હમને વિશેષ રિયાયત દર દે રખી હૈ. જૂનાગઢ રહેવાસીઓ કે લિયે હમ લોગોને ટિકિટમાં કટોતી કરી હૈ. 700 રૂપિયા મેં હમ લોગોને 110 રૂપિયા ઉનકો ડિસ્કાઉન્ટ દિયા હૈ, તો 590 રૂપિયા ઉનકા ટિકિટ હૈ GST સહિત. બચ્ચો કા ટિકિટ 250 રૂપિયા કર દિયા હૈ ઓર કન્સેશન ટિકિટ 400 રૂપિયા હૈ. એક સુવિધા હમ લોગોને ઓર દી હૈ કે જો પહેલે વન વે ટિકિટ ઉપરસે હુઆ કરતા થા અપર સ્ટેશન ટુ લોઅર સ્ટેશન, જો અબ લોઅર સ્ટેશન સે અપર સ્ટેશન ભી ચાલુ કર દિયા હમ લોગોને, ક્યુંકિ બહોત સે પેસેન્જર્સ કી ઉપર જો સંત મહાત્મા રહેતે હૈ, જો દુકાનદાર હૈ, ઉનકી ડિમાન્ડ થી કે લોઅર સ્ટેશન સે ભી દિયા જાય, તો એક સુવિધા વો ચાલુ કરી હૈ. हम कल राजकोट थे और जब हमें पता लगा कि रोप वे का यहाँ पे मोदी साहब ने उद्घाटन कर दिया है, तो हमने अपनी फैमिली के साथ प्लान किया और कल रात में हम लोग पहुँचे और फैमिली ने काफ़ी अच्छा एंजॉय किया. और मैं समझता हूँ कि ये आने वाले टाइम के लिए एक टूरिस्ट सब के लिए एक बहुत बड़ा सराहनीय काम हुआ है और बहुत बहुत मैं गुजरात सरकार का धन्यवादी हूँ. मैं जोधपुर से ट्रैवल करके यहाँ पे आई हूँ क्योंकि मेरे चाचा ने इस जगह के बारे में बहुत बताया था. तो मैं उड़न खटोला से जूनागढ़ के मंदिर गई थी एंड बहुत ही अमेजिंग एक्सपीरियंस था क्योंकि ऐसी चीज़ें इंडिया में देखने नहीं मिलती हैं और काफ़ी अच्छा एक्सपीरियंस था. सब कुछ बहुत कंफर्टेबल था, स्टाफ बहुत अच्छा था. તો સોમનાથમાં ભગવાન શિવની સાથે માતા પાર્વતીના પણ થશે દર્શન, કેમ કે હવે સોમનાથ મંદિર પરિસરમાં માતા પાર્વતીનું નૂતન મંદિર બનશે. સોમનાથ ટ્રસ્ટના ટ્રસ્ટી PK લહેરીએ જણાવ્યું કે છેલ્લા 2 વર્ષથી મંદિર મામલે આયોજન ચાલી રહ્યું છે, ત્યારે હવે 21 કરોડના ખર્ચે નૂતન મંદિરનું નિર્માણ થશે. સુરતના દાતાએ મંદિર બનાવવા માટે આપ્યું છે દાન.
यज्ञशाला पास माता पार्वती आरस न भव्य मंदिर बन सी मंदिर में वपरा तो तमाम आरस आप संकल्प एक परिवार करो अढ़ी मस टूंका समय में मंदिर कार्य पूरु थे। छेल्ला बे वर्ष थी आ बाबत में अमे आखू आयोजन कर्यू। हवे एक करोड़ यात्राओ दर वर्षे आवे एटले एमना प्रवेश अने सलामती अने बाहर जवानी व्यवस्था एना प्लाजाना विकासना भागरूपे एक निश्चित जग्या करी हालनी यज्ञशाला नजीक के ज्यां पार्वती मंदिरनू निर्माण करवू। श्री सोमनाथ महादेवनी असीम कृपा थी ए माटे मुख्य दाता मळी गया जेमने संकल्प करीने कह्यु छे के आ मंदिर में वपरातो तमाम आरस घड़तर काम साथे पुतणी साथे हूँ अने मारा परिवार अने मित्रों अर्पण करीशू। आ जमाना मा सुंदर मा सुंदर पुतणी साथे आ मंदिर थाय अने यात्राळुओ जे आवे छे ए प्रथम ज्योतिर्लिंगना दर्शन करे त्यारे माताजीनी पूजा अर्चना बाधा उतारवी जे कंई यज्ञ हवन करवाना होय ए बधानी ए लोको त्यां सुविधा साथे काम करी शके ए रीते मंदिरनुं आयोजन करवामां आव्युं छे। प्रोजेक्ट लगभग 20-21 करोड़ थशे अने पछी तो एमां आपणे जे कंई वधारो करीए ते थई शके। तो नवसारी में टीचर ने बैंक पाचावाड़ा कलाकारों की हालत कफोड़ी बनी है। कोरोना ने कारण 8 महीना कलाकारों बेरोजगार है जी कलाकारों जिला कलेक्टर धारासभ्य पीयूष देसाई जिला पुलिस वड़ा ने रजूआत करी है परंतु तेमनो अवाज सरकार सुधी न पहुंचता कलाकारों में नाराजगी जोवा मळी। सरकार दरेक उद्योग धंधा में नियमों आधीन छूट आपे छे परंतु डीजे अने ऑर्केस्ट्राना कलाकारों ने नवरात्रि बाद दिवाळी पण बगड़े तेवी चिंता सतावी रही है। सरकार द्वारा सहाय करवामां आवे तेवी मांग करी रह्या छे। अमारे एटलू ज कहेवानुं छे के अमारा गरीबोनी पण तमे सांभळो अमे भी नागरिक ज छीए आ देशना ज नागरिक छे अमारो व्यवसाय बंद छे एना माटे अमे घणा दुखी छीए। बस सरकारने एटली विनंती छे के जेम बने तेम वहेली तके अमने प्रोग्राम करवानी छूट आपो जेथी अमारो घर परिवार जो कि आ फील्डमां घणा एवा लोको छे अमारा घणा क्लोज हता जे घणा सुसाइड करी चूक्या छे घणा अत्यारे पण घणा नबळा विचारो लईने जीवी रह्या छे। तो सरकारने एटली विनंती छे के आ महामारीना लीधे कोरोना तो जो कि अमने नहीं मारी सक्यो पण अमे आ भूखमरा थी अने आ बधी गरीबी थी पण अमे कोई मरी जाए ए उधु थई सके छे एटले सरकारने एटली ज विनंती छे अपील छे के अमारा काम जेम बने तेम चालू करो। वेलकम बेक। हवे बात करीशुं मोंઘવારીની। तो दिवाळी पहेला फरी तेलना भाव वध्या छे। सिंगतेलमां 20 रूपिया ने कपासना तेलमां 10 रूपियानो वधारो करवामां आव्यो ज्यारे पामतेलना भावमां डब्बे 15 रूपियानो वधारो थयो छे। सिंगतेलनी मांग वधता 20 रूपियाना वधारे साथे वधारा साथे हाल डब्बाना भाव 2260 रूपिया पर पहोंच्या छे ज्यारे 10 रूपियाना भाव वधारा साथे कपासना तेलना डब्बाना भाव 1630 रूपिया थयो छे। तो पामतेलना डब्बाना भाव 1500 रूपिया सुधी पहोंच्या। दिवाळी पहेला तेलना भावमां वधारो थता मध्यम वर्गना लोकोनी मुश्केलीओ पण वधी छे। દિવાળીનો તહેવાર નજીક આવતાની સાથે જ ફરી એક વખત સિંગતેલના ભાવમાં વધારો જોવા મળશે। ખાસ કરીને છેલ્લા 10 દિવસની વાત કરીએ તો 10 દિવસ પહેલા છે તે સિંગતેલના ભાવમાં ઘટાડો છે તે થયો હતો, પરંતુ ફરી એક વખત છે તે આજે સિંગતેલના ભાવની અંદર વધારો નોંધાય છે। આપણી સાથે વેપારી ઉપસ્થિત છે, તેમની સાથે વાત કરીશું। ભાવેશભાઈ, જે રીતે સિંગતેલના ભાવમાં ઘટાડો થયો હતો અને ફરી એક વખત વધારો થયો છે, કેટલો વધારો થયો છે અને આની પાછળનું કારણ શું માની શકાય? સિંગતેલ વધ્યા ભાવથી આમ તો 200 રૂપિયા ભાવ ઘટી ગયા હતા, એ પછી ફરીથી ગઈકાલે એક જ દિવસમાં 60-70 રૂપિયાનો ભાવ વધારો આવેલો છે। સિંગતેલના ભાવ વધારાના મુખ્ય કારણ એક તો બજાર બહુ નીચી થઈ ગઈ હતી એક એ ગણી શકાય, બીજું કારણ મગફળીમાં 25-40 રૂપિયાનો મણદીઠ વધારો આવેલો છે એ ગણી શકાય। આ ઉપરાંત આવતા દિવસોમાં માર્કેટિંગ યાર્ડમાં રજા શરૂ થઈ રહી છે એટલે મગફળીની આવક યાર્ડમાં બંધ થઈ જશે એ પણ કારણ ગણી શકાય। દિવાળીની અત્યારે ઘરાકી છેલ્લા દિવસો છે, દિવાળીના લાસ્ટ અઠવાડિયું એટલે એની ઘરાકી પણ ખૂબ સારી છે, એને કારણે ભાવ વધારો આવેલો છે। આ ઉપરાંત મિલર્સોએ જે એક્સપોર્ટરોને અથવા તો બીજી મિલર્સને એક્સપોર્ટ કરવા માટે લાભપાંચમ સુધીનું તેલ વેચેલું છે એટલે એ લોકોનું જેટલું પ્રોડક્શન છે એ તેમાં જઈ રહ્યું છે એટલે હાજર માલમાં પણ સિંગતેલ ઊંચા ભાવે મિલર્સને જે લોકોને સપ્લાય બ્રાન્ડેડ છે એ લોકોને ઊંચા ભાવે ખરીદી કરવું પડી રહ્યું છે, એને કારણે ભાવ વધારો છે। ખાસ કરીને સિંગતેલનો ભાવ અત્યારે ક્યાં સુધી પહોંચી ગયો છે, સાથે સાથે કપાસિયા તેલનો પણ ક્યાંક ડિમાન્ડ પણ વધી રહી છે, તેમાં પણ
ભાવ છે તે 10-15 રૂપિયા જેટલો વધારો જોવા મળી રહ્યો છે, તેમની શું પરિસ્થિતિ છે અને સિંગતેલના ભાવની શું પરિસ્થિતિ? કપાસિયા તેલ આમ જોવા જઈએ તો દેશી તેલ ગણાય આપણું અહીંનું, પણ કપાસિયા તેલની મુખ્ય ચાલ બહારના જે આપણે ઇમ્પોર્ટ તેલ છે, પામોલિન તેલ છે, સોયાબીન તેલ છે, એની પાછળ ચાલતી વસ્તુ છે. એટલે અત્યારે ઇમ્પોર્ટ તેલ તમે જોવો તો સોયાબીન અને પામોલિન તેલ અકલ્પનીય ભાવ વધારો આવેલો છે. પામોલિન તેલ અત્યારે પર ટીન 1500 રૂપિયાથી 1550 રૂપિયામાં મળી રહ્યું છે અને સોયાબીન તેલના અત્યારે 1700 રૂપિયા ભાવ છે. એટલે એને કારણે કપાસિયા તેલમાં પણ ભાવ ઘટે એવી કોઈ શક્યતા નથી. જો આપણા ઇમ્પોર્ટ તેલના ભાવ ઘટાડો આવશે તો જ આપણા અહીંના તેલમાં ભાવ ઘટાડો આવી શકે એવું છે, બાકી કોઈ શક્યતાઓ નથી. એટલે અત્યાર સુધી ચાઇના જે સિંગ દાણાની ખરીદી કરતું હતું તે હવે સિંગ તેલની ખરીદી કરે છે એવું માની શકાય છે? હા, એટલે ચાઇના અને યુરોપ અત્યાર સુધી સિંગ દાણાની ખરીદી કરી રહ્યું હતું. ગયા વર્ષે પણ ચાઇના અહીંથી સિંગ તેલ ઘણું ખરીદ લઈ ગયું છે, પણ આ વખતે સિંગ તેલની એ લોકોની ડિમાન્ડ ઘણી સારી છે અને સિંગદાણાની ડિમાન્ડ છે, પણ જે કાઉન્ટ આપણે અહીંથી જોઈએ છે એ ક્વોલિટી આપણે આપી શકીએ એમ નથી આ વખતે, અથવા તો ઓછી ક્વોન્ટિટીમાં આપી શકીએ છીએ. એટલે એનું એક્સપોર્ટ આ વખતે સિંગદાણાનું થોડું ઓછું થશે. હજુ કોઈ ભાવ વધવાની શક્યતા ખરી સિંગ તેલમાં? સિંગ તેલમાં દિવાળી સુધી ડિમાન્ડ સારી રહેશે તો થોડો ઘણો હજી 10-20 રૂપિયાનો ભાવ વધારો કે અથવા તો જે પ્રમાણે ડિમાન્ડ રહે એના ઉપર આધાર છે એ પ્રમાણે ભાવ વધી શકે એવું છે, પણ દિવાળી પછી ડિમાન્ડ અને સપ્લાય ઉપર આખો આધાર રહેશે. ભાવ એકચ્યુઅલી ઊંચી સપાટીએ તો છે જ. આતા ભાવેશભાઈ પોપટ વેપારી કે જેઓ લગભગ લાંબા સમયથી છે તે સિંગ તેલનો અને સાથે સાથે અન્ય તેલનો પણ વેપાર છે તે કર્યા છે અને ખાસ કરીને જે આ વર્ષે સિંગ દાણાની બદલે સિંગ તેલની ખરીદી ચાઇના અને યુરોપ કન્ટ્રી દ્વારા કરવામાં આવી છે તેના કારણે તેલની જે ડિમાન્ડ વધી છે અને ડિમાન્ડ વધવાના કારણે અને સાથે સાથે ક્યાંક મગફળીની પણ ગુણવત્તા છે તે હલકી હોવાના કારણે છે તે ક્યાંક સિંગ તેલના ભાવની અંદર છે તે વધારો થતો જોવા મળી રહ્યો છે અને આગામી દિવસોની અંદર હજુ પણ રૂપિયા 10-20નો વધારો થાય તે પ્રકારની આશા છે તે વેપારીઓ દ્વારા સેવામાં આવી રહી છે. કેમેરામેન ઉદય પવાર સાથે રક્ષિત પંડ્યા, Z24 કલાક, રાજકોટ. તો દુષ્કર્મ કેસમાં પાખંડી પ્રશાંત ઉપાધ્યાયની ગોત્રી પોલીસે ધરપકડ કરી છે. કોરોના ટેસ્ટ નેગેટિવ આવતા હવે પ્રશાંત ઉપાધ્યાયની ધરપકડ કરવામાં આવી છે, સાથે ઢોંગીની સેવિકા દિશા ઉર્ફે જોનને જેલ હવાલે કરાઈ છે, જેમાં પોલીસે પાખંડી પ્રશાંત ઉપાધ્યાયના બે લેપટોપ અને સેવિકા દિશાનો મોબાઈલ પણ જપ્ત કર્યો છે, જ્યારે પ્રશાંત ઉપાધ્યાયની અન્ય બે સેવિકા દીક્ષા અને ઉન્નતિ જોશી ફરાર છે, જેથી તેમને ઝડપી પાડવા તપાસ હાથ ધરવામાં આવી છે. મહત્વનું છે કે સેવિકા ઉન્નતિ જોશી ગુજરાતી ફિલ્મની જાણીતી કલાકાર છે. પ્રશાંત ઉપાધ્યાય છે એ એની ખાસમ ખાસ હતી, એની દરેક કાર્યવાહી કે જે કોઈ બી એ ધર્મના નામે અથવા બધાને લાલચ લોભ લાલચ આપી અને એમનું જે કોઈ પણ શોષણ કરતો હતો એ તમામમાં દિશા એ એનો બધો વ્યવહાર સાચવતી હતી. દિશા એની એટલી નજીક હતી કે દિશાની સંમતિ વગર કોઈ એના નજીક જઈ શકે એવી સ્થિતિ નહોતી. દિશાની ધરપકડ દરમિયાન એની જોડેથી મોબાઈલ પણ કબજે કરવામાં આવેલો છે. મોબાઈલ કબજે થાય એ પહેલાં એનો તમામ ડેટા ડિલીટ કરી દીધેલો છે, પરંતુ FSLની મદદથી એ તમામ ડેટા મેળવી અને આગળની તપાસની કામગીરી ગોત્રી PI શ્રી ચૌધરી સાહેબ કરી રહ્યા છે. ખાસ અન્ય બે આરોપી આ ગુનામાં પકડવાના જે બાકી રહે છે એ દીક્ષા અને ઉન્નતિ જોશી, એ બંનેની પણ પોલીસ દ્વારા સઘન તપાસ ચાલુ છે. હાલમાં તે લોકો ક્યાં છે એની વિગત મેળવી અને જરૂરી ટીમો બનાવી અને એમને પકડવાની કાર્યવાહી હાલમાં ચાલુ કરવામાં આવેલી છે.